ત્યારબાદ આપણે જોયું હતું કે પરમ કે સૌપ્રથમ અસ્તિત્વમાં આવેલું છે એ તર્કશાસ્ત્ર કયું છે તો એમાં આવે છે આપણે પરંપરાગત તર્કશાસ્ત્ર હવે પરંપરાગત તર્કશાસ્ત્ર છે તો પરંપરાગત તર્કશાસ્ત્રમાંથી કયું તર્કશાસ્ત્ર છે એ અસ્તિત્વમાં આવ્યું હતું તો પરંપરાગત તર્કશાસ્ત્ર બાદ છે એ અર્વાચીન તર્કશાસ્ત્ર છે એ અસ્તિત્વમાં આવ્યું હતું અર્વાચીન તર્કશાસ્ત્ર છે એને બીજા ક્યાં નામે ઓળખવામાં આવે છે તો અર્વાચીન તર્કશાસ્ત્રને બીજા પ્રાથમિક તર્કશાસ્ત્રના નામે છે એ ઓળખવામાં આવે છે હવે આ પ્રાથમિક તર્કશાસ્ત્ર છે એનો અભ્યાસ છે એ ખૂબ જ વિશાળ છે એટલે કે ખૂબ જ મોટો છે એટલે એને બે વિભાગમાં વહેંચવામાં આવ્યું છે એમાં આપણે પહેલું છે વિધાનપરક તર્કશાસ્ત્ર અને વિધેયપરક તર્કશાસ્ત્ર કે પ્રાથમિક તર્કશાસ્ત્રને છે કેટલા વિભાગમાં વહેંચવામાં આવ્યું છે તો કે બે વિભાગમાં વહેંચવામાં આવ્યું છે પહેલું છે વિધાનપરક તર્કશાસ્ત્ર અને બીજું છે વિધેયપરક તર્કશાસ્ત્ર એમાં આપણે વિધેયપરક તર્કશાસ્ત્રનો છે એ અભ્યાસ કરવાનો નથી પણ શેનો અભ્યાસ કરવાનો છે તો કે વિધેયપરક વિધાનપરક તર્કશાસ્ત્રનો છે એ અભ્યાસ કરવાનો છે હવે વિધાનપરક તર્કશાસ્ત્ર છે એને પણ બે વિભાગમાં વહેંચવામાં આવે છે પહેલું છે વિધાનપરક અચલો અને વિધાનપરક પરિવર્તીઓ કે વિધાનપરક વિધાનપરક તર્કશાસ્ત્ર છે એને કેટલા ભાગમાં વહેંચવામાં આવેલું છે તો કે બે ભાગમાં આવેલું છે ક્યાં ક્યાં તો કે અચલો અને પરિવર્તીઓ હવે એમાં વિધાનપરક અચલ એટલે શું આ પ્રશ્ન આપણે છે વિધાનપરક અચલ એટલે શું એની વ્યાખ્યા કોને કહેવામાં આવે છે આ પ્રશ્ન છે આપણને એક માર્ક્સમાં છે એ પૂછાઈ શકે છે એમાં છે આપણે એની વ્યાખ્યા જોઈએ વિધાનપરક અચલ તો કે વિધાનપરક અચલ એટલે શું તો કે વિધાનપરક અચલ એટલે અમુક નિશ્ચિત વિધાન માટે વાપરવામાં આવતું પ્રતીક કે વિધાનપરક અચલ કોને કહેવામાં આવે છે તો કે અમુક જે નિશ્ચિત વિધાન હોય છે એ નિશ્ચિત વિધાનો માટે જે વિધાન જે વિધાન છે એ વાપરવામાં આવે છે જે પ્રતીક વાપરવામાં આવે એને શું કહેવામાં આવે છે તો કે વિધાનપરક અચલ છે એ કહેવામાં આવે છે હવે વિધાનપરક અચલ છે એના ઉપયોગમાં લેવાતા પ્રતીકો કે આપણે વિધાનપરક અચલનો ઉપયોગ કરીએ છીએ તેમાં ક્યાં ક્યાં પ્રતીકો છે એ ઉપયોગમાં લેવાય છે તો વિધાનપરક અચલમાં છે એ થી ઝેડ સુધીના કેપિટલ અક્ષરનો ઉપયોગ થાય છે કેવા અક્ષરોનો ઉપયોગ થાય છે તો કે એ થી ઝેડ સુધીના જેટલા પણ કેપિટલ અક્ષરો છે એ અક્ષરોનો ઉપયોગ છે એ વિધાનપરક અચલના ઉપયોગમાં છે એના પ્રતીક તરીકે છે એ લેવામાં આવતું હોય છે હવે અહીંયા આપણે ઉદાહરણ તરીકે જોઈએ તાજમહેલ સુંદર ઇમારત છે અહીંયા આપણને એક ઉદાહરણ આપેલું છે શું છે કે તાજમહેલ છે એ કેવી ઇમારત છે સુંદર છે તો એ વિધાન કેવું છે નિશ્ચિત વિધાન તો કે નિશ્ચિત વિધાન કોને કહેવામાં તો કે જે વિધાન સાધુ વિધાન હોય એવા વિધાનને નિશ્ચિત વિધાન કહેવામાં આવે છે જેમાં છે તાજમહેલ સુંદર ઇમારત છે તો આ વિધાનમાં બીજા કોઈ વિધાનનો સમાવેશ થતો નથી આ વિધાન કેવું છે સાધુ વિધાન એટલે એને નિશ્ચિત વિધાન કહેવામાં આવે છે એવી જ રીતે આપણે લઈએ કે ગંગા પવિત્ર નદી છે આ વિધાન પણ કેવું છે સાધુ વિધાન છે એટલે એને નિશ્ચિત વિધાન પણ કહી શકાય હવે આપણે એના પ્રતીક તરીકે કે આપણે તાજમહેલ સુંદર ઇમારત છે એના પ્રતીક તરીકે એ થી ઝેડ સુધીના જે પણ કેપિટલ અક્ષરો છે એનો ઉપયોગ આપણે છે એ કરી શકીએ તો અહીં આપણે છે કેપિટલ એ એક જ પ્રતીક છે એ મૂકવું જોઈએ બીજું પ્રતીક મૂકવું જોઈએ નહીં
एज प्रतीक नो उपयोग छे आपणे एमां करी शकता नथी। जेम के अहींया उदाहरण छे, जो विद्यार्थी मेहनत करशे अने विद्यार्थी पास थशे, के जो विद्यार्थी शुं करशे, मेहनत करशे अने विद्यार्थी पास थशे तो विद्यार्थी मेहनत करशे अने पोतानुं जीवन सफल बनावशे। तो अहींया उदाहरण शुं छे, पहेलुं तो विद्यार्थी मेहनत करशे, आ विधान केवुं छे, चालुं विधान। तो आ विधान माटे आपणे कोई पण प्रतीक नो उपयोग करीए छीए, धारो के अहींया ए छे, के आना माटे आपणे ए धार्युं छे। પછી જે બી જુદા કે વિદ્યાર્થી પાસ થશે, આના માટે આપણે શું ધારીએ છીએ, બી ધારીએ છીએ, તો વિદ્યાર્થી મહેનત કરશે, તો આ જે વિધાન આપણે ક્યાં આવેલું છે, કે વિદ્યાર્થી મહેનત કરશે, તો એના માટે આપણે શું ધારવું પડે, એ કેમ કે આ વિધાન માટે આપણે શું ધારેલું છે, એ એ જ વિધાન માટે આપણે એ જ પ્રતીક ધારવું પડે, એમાં આપણે બીજા પ્રતીકનો આપણે ઉપયોગ કરી શકતા નથી। અને પોતાનું જીવન કેવું બનાવે છે, સફળ બનાવે છે, આના માટે આપણે શું કરીએ, શી। તો આનો તમને ફેર કરે, જો જો અને તો આપે છે, તો જો અને તો નો ઉપયોગ છે, આપણે તાર્કિક કારકો જોઈએ। તાર્કિક કારકો છે એ કુલ પાંચ હતા, નિષેધ, સમુચય, વિકલ્પ, શરતી અને દ્વિશરતી। હવે એમાં આપણે જોયું હતું કે અને નો ઉલ્લેખ આપણે હોય એ સમુચય આવે છે, તો અહીંયા છે જો અને તો, જો અને પરિવર્તનનો ઉપયોગ વિધાન માટેના રૂપની રજૂઆત કરવા માટે થાય છે।
મેળવ્યું છે. વિધાન પરક પરિવર્તી વિશે આપણે સમજૂતી મેળવી. હવે આપણે વિધાન પરક અચળ અને વિધાન પરક પરિવર્તી વચ્ચેનો તફાવત જોવાનો છે. હવે આ તફાવત છે વિધાન પરક અચળ અને વિધાન પરક પરિવર્તી વચ્ચેનો જે તફાવત છે એ બોર્ડની એક્ઝામમાં ઈસવીસન 2019 માં છે એ 3 નંબરમાં પૂછાઈ ગયેલો છે. એટલે આ તફાવત છે એ આઈએમપી છે. હવે એમાં આપણે જોઈશું વિધાન પરક અચળ અને બીજું છે વિધાન પરક પરિવર્તી. વિધાન પરક અચળ એ વિધાન છે. જ્યારે વિધાન પરક